हेलो मित्रों, आज आपणे 11 जी विज्ञान प्रकरण नंबर 4 प्राणी वर्गीकरण एमा कास्थी अने अस्थि मत्स्य वच्चे तफावत जोईशुं। 2-3 के 4 मार्क में आ प्रश्न आवी शके छे। तफावतना मुद्दा आवे तो एक तफावतनो मुद्दो अर्धो मार्क गणाय, એટલે 2 માર્કમાં પૂછાય તો 4 મુદ્દા, 3 માર્કમાં પૂછાય તો 6 મુદ્દા એમાં લખવા પડે। આગળ આપણે વર્ગ મત્સ્યના 2 વર્ગ કાસ્થી મત્સ્ય અને અસ્થિ મત્સ્ય જોઈ જ ગયા છીએ, એમાં તફાવત લગભગ આપણે સમજાવતા ગયા છીએ। ફરી જરાક તફાવત સ્વરૂપે આપણે આ પ્રશ્નને જોઈ લઈએ તો કાસ્થી મત્સ્ય એમાં પ્રાણીઓ મોટાભાગે દરિયાઈ છે, જ્યારે અસ્થિ મત્સ્યમાં આપણે જોઈ ગયા કેટલાક દરિયામાં ને કેટલાક મીઠા પાણીમાં વસવાટ કરે છે, જેવા કે આપણે રોહુ, કટલા, મ્રિગલ વગેરે મીઠા પાણીમાં વસવાટ કરતી માછલીઓ પણ જોઈ ગયેલા અને મોટાભાગે દરિયામાં પણ વસવાટ કરે છે। બીજો તફાવત આપણે જોઈએ તેના માછલીની બાહ્ય સપાટી પર રક્ષણાત્મક ભીંગડા જોવા મળે છે। આ ભીંગડા જુદા પ્રકારના હોય છે। કાસ્થી મત્સ્યમાં આ પ્લેકોઇડ પ્રકારના ભીંગડાનું આવરણ છે, જ્યારે અસ્થિ મત્સ્ય એમાં સાયક્લોઇડ અથવા ટીનોઇડ પ્રકારના ભીંગડાનું આવરણ આવેલું હોય છે। ત્રીજો તફાવત એનું જે અંતઃ કંકાલ, શરીરની અંદર આવેલું કંકાલનું માળખું, અંતઃ કંકાલ સાનું બનેલું હોય છે, તો કાસ્થી મત્સ્ય એમાં અંતઃ કંકાલ કાસ્થીનું બનેલું હોય છે, એટલે જેને કાસ્થી મત્સ્ય તરીકે ઓળખવામાં આવે, જ્યારે અસ્થિ મત્સ્ય એમાં અંતઃ કંકાલ અસ્થિનું બનેલું હોય છે। ત્યારબાદ આપણે 2-3 તફાવત જે આકૃતિ પરથી જોઈ ગયેલા, જેવું કે શાર્ક અને કેટફિશ જોઈએ આપણે, તો માછલીના અગ્રછેડાનો તફાવત લઈએ તો અગ્રછેડે જે મુખ આવેલું છે અને મુખના સ્થાનમાં તફાવત જોઈ ગયા, જેમ કે કાસ્થી મત્સ્યમાં શાર્ક આવે છે, મુખ અગ્ર બાજુએ છે પણ અગ્ર સહેજ નીચે એટલે વક્ષ સપાટી પર છે, એટલે મુખનું સ્થાન અગ્ર વક્ષ બાજુએ આવેલું છે કાસ્થી મત્સ્યમાં, જ્યારે અસ્થિ મત્સ્ય એમાં મુખ એનું સ્થાન અગ્ર બાજુએ છે। ત્યાંથી જરાક પાછળ આવીએ તો શ્વસન માટે ઝાલર જેવી રચના જોવા મળે છે, બંનેમાં ઝાલર જોવા મળે છે, પણ કાસ્થી મત્સ્યમાં 5-7 જોડ ઝાલરો આવેલી હોય છે અને એના પર ઝાલર ઢાંકણનો અભાવ હોય, ઝાલર ઢાંકણ જોવા મળતો નથી, જ્યારે અસ્થિ મત્સ્ય એમાં 4 જોડ ઝાલરો અને તેના ઉપર ઝાલર ઢાંકણ આવેલું હોય છે। ત્યારબાદ એના પશ્ચછેડાનો તફાવત લઈએ આપણે તો પશ્ચછેડે પૂંછડી ઉપર મીન પક્ષ આવેલા હોય છે, જેને પૃચ્છ મીન પક્ષ તરીકે ઓળખવામાં આવે છે, તો પૃચ્છ મીન પક્ષના ખંડો સમાન છે કે અસમાન એ પણ આપણે આકૃતિ પર જોઈ ગયેલા, તો કાસ્થી મત્સ્યમાં જે પૃચ્છ મીન પક્ષના જે ખંડો છે સમાન હોતા નથી, સરખા હોતા નથી, જ્યારે અસ્થિ મત્સ્ય એમાં પૃચ્છ મીન પક્ષના જે ખંડો છે બંને સરખા હોય છે। ત્યારબાદ આપણે જોઈ ગયા કંઠનળી સાથે જોડાયેલા પ્લવન આશય બાબત માટે, તેમાં કાસ્થી મત્સ્યમાં પ્લવન આશય અથવા વાતાશયનો અભાવ હોય છે, જ્યારે અસ્થિ મત્સ્યમાં કંઠનળી સાથે જોડાયેલ પ્લવન આશય જેવી રચના જોવા મળે છે। ત્યારબાદ કાસ્થી મત્સ્યમાં 2 લક્ષણ જે યાદ રાખવા માટે કહેલા હતા આપણે અહીંયા, કે કેટલાક કાસ્થી મત્સ્ય વીજ અંગો કે ઝેરી ડંખ ધરાવે છે, જ્યારે અસ્થિ મત્સ્યમાં આવા વીજ અંગો કે ઝેરી ડંખ જોવા મળતા નથી। એ ઉપરાંત કાસ્થી મત્સ્યમાં નરની અંદર પકડ અંગ જોવા મળે છે, આમાં અસ્થિ મત્સ્યમાં નરમાં પકડ અંગ જેવી કોઈ રચના હોતી નથી। ત્યારબાદ લઈએ ફલન ક્યાં થાય છે, તો કાસ્થી મત્સ્યમાં અંતઃફલન એટલે કે ફલન શરીરની અંદર થાય છે અને અંડપ્રસવી અથવા અપત્ય અંડપ્રસવી પ્રાણીઓ છે। અંડપ્રસવી એટલે શરીરની અંદર ફલન થયા બાદ ઈંડાનો ત્યાગ કરે અને ગર્ભનો વિકાસ શરીરની
બહાર થાય છે. જ્યારે અપત્ય અંડપ્રસવી શાર્ક જેવી માછલીઓમાં ફલિત અંડકોષ શરીરમાં તૈયાર થઈ જાય, ફલિતાંડ શરીરમાં બની જાય, પછી અંડવાહિનીમાંથી જ્યારે અંડકોષ પસાર થાય છે ત્યારે અંડવાહિનીમાં જ રોકાઈ જાય છે અને ગર્ભનો વિકાસ અંડવાહિનીમાં જ પૂરો થઈ જાય છે. પણ આ દરમિયાન માતૃ શરીરમાંથી પોષણ મળતો નથી અને વિકાસને અંતે જીવતા બચ્ચાને જન્મ આપે છે, એટલે એને અપત્ય અંડપ્રસવી તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે સસ્તન વર્ગના પ્રાણીઓમાં એમાં પણ અંતઃફલન અને અંતઃગર્ભ વિકાસ થાય છે, પણ એમાં જો ગર્ભનો વિકાસ થાય માતૃ શરીરમાં ગર્ભાશયની અંદર થાય છે અને આ ગર્ભ ગર્ભનાળ એના દ્વારા જરાયુ સાથે જોડાયેલું હોય છે, એટલે માતૃ શરીરમાંથી એને પોષણ મળી રહેતું હોય છે અને પછી જીવતા બચ્ચાને જન્મ આપે છે અને અપત્ય પ્રસવી તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે શાર્ક કાસ્તી મત્સ્યમાં અપત્ય અંડપ્રસવી પ્રાણી છે, યાદ રાખજો ખાસ, અપત્ય અંડપ્રસવી. જ્યારે અસ્થિ મત્સ્યમાં બાહ્ય ફલન થાય છે અને અંડપ્રસવી પ્રકારના પ્રાણીઓ છે. તા કાસ્તી મત્સ્ય અને અસ્થિ મત્સ્ય એના કેટલાક તફાવત થઈ ગયા અને મહત્ત્વનો તફાવત છે, બરાબર છે, 2, 3 કે 4 માર્કમાં એ પૂછી શકાય છે. હવે આપણે જોઈએ કે બીજો ચતુષ્પાદ ઉપરી વર્ગ છે. ચતુષ્પાદ જે જડબા ધરાવતા પ્રાણીઓ એનો જે બીજો ઉપરી વર્ગ છે ચતુષ્પાદ, તેમાં પ્રચલન માટે ઉપાંગોની, બાહ્ય ઉપાંગોની 2 જોડ આવેલી હોય છે, 1 જોડ અગ્ર ઉપાંગ અને 1 જોડ પશ્ચ ઉપાંગ. આ ચતુષ્પાદ જે પ્રાણીઓ છે એના 4 વર્ગમાં વહેંચવામાં આવે છે. ચતુષ્પાદના 4 વર્ગો પૈકી પહેલો છે ઉભયજીવી, બીજો વર્ગ છે સરીસૃપ, ત્રીજો વર્ગ છે વિહગ જેમાં પક્ષીઓનો સમાવેશ થાય છે, અને ચોથો વર્ગ છે ઉચ્ચ કક્ષાના સસ્તન વર્ગના પ્રાણી. તો હવે એમાંથી પહેલો વર્ગ લઈએ આપણે, ઉભયજીવી અથવા એમ્ફીબિયા. ઉભયજીવી એટલે કે સ્થળ અને જળ, એટલે સ્થળજ વસવાટ પણ કરી શકતા હોય, જલજ વસવાટ પણ કરી શકતા હોય, બંને નૈસર્ગિક નિવાસસ્થાનોમાં જે જીવન ગુજારી શકતા હોય તેવા પ્રાણીઓનો સમાવેશ ઉભયજીવી વર્ગમાં કરવામાં આવે. તો અહીં આપણે જોઈ શકીએ ઉભયજીવી જલજ અને સ્થળજ બંને નૈસર્ગિક નિવાસસ્થાનોમાં એ પોતાનું જીવન ખૂબ સારી રીતે ગુજારી શકે છે. પણ દાખલા તરીકે ઉભયજીવીમાં આવે છે દેડકો, તો દેડકામાં આપણે જોઈએ એમાં ફલન પાણીના માધ્યમમાં થાય છે અને પરોક્ષ વિકાસ થાય છે, એટલે ઈંડામાંથી જે શિશુનો જન્મ થાય છે એનું સ્વરૂપ પુખ્ત પ્રાણી કરતાં તદ્દન ભિન્ન હોય છે, પછી વાતાવરણમાંથી પોષણ મેળવીને બાકીના તબક્કા પૂરા કરે, અને આપણે રૂપાંતરણ તરીકે પણ ઓળખી શકીએ પરોક્ષ વિકાસ. તો આ રૂપાંતરણ દરમિયાન એના જે શિશુ છે એ ટેડપોલ તરીકે ઓળખાય છે. તો આ પ્રાણીઓ ગર્ભાવસ્થાની અંદર જલજ જીવન ગુજારવા માટેના અનુકૂલનો ધરાવે છે, એટલે ટેડપોલ એ જલીય જીવન માટે અનુકૂલન ધરાવે છે અને પાણીમાં વસવાટ કરે છે. જ્યારે પુખ્તાવસ્થામાં એટલે પુખ્ત પ્રાણી એ સ્થળ અને જળ બંને જગ્યાએ જીવન ગુજારવા માટેના અનુકૂલનો ધરાવે છે, આમ સ્થળ અને જળ બંને જગ્યાએ વસવાટ માટેના અનુકૂલનો ધરાવે છે, એટલે એને ઉભયજીવી પ્રાણી તરીકે ઓળખવામાં આવે છે. અને ચતુષ્પાદના વર્ગમાં આવે છે, એટલે અહીં આપણે જોઈએ કે આ પ્રાણીઓમાં પ્રચલન માટે 2 જોડ ઉપાંગો ધરાવે છે, જેમાં 1 જોડ અગ્ર ઉપાંગ અને 1 જોડ પશ્ચ ઉપાંગ. પરંતુ ઉભયજીવીમાં એક અપવાદરૂપ પ્રાણી છે ઇક્થિયોફિશ, કે જેમાં ઉપાંગોનો અભાવ હોય. તો ઉભયજીવી એમાં દેડકો, ટોડ, સાલામાન્ડર, ઇક્થિયોફિશ આ બધા જે એના ઉદાહરણ છે. ચારે ચાર ઉભયજીવીના ઉદાહરણ આપેલા હોય તો આમાંથી શું જુદું પડે છે? તો ઉભયજીવીના ઇક્થિયોફિશ સિવાયના જે પ્રાણીઓ છે એ બાહ્ય ઉપાંગોની 2 જોડ ધરાવે છે, 1 જોડ અગ્ર ઉપાંગ, 1 જોડ પશ્ચ ઉપાંગ. જ્યારે ઇક્થિયોફિશમાં બાહ્ય ઉપાંગોનો અભાવ હોય છે તો આ રીતે ઇક્થિયોફિશ એ જુદું પડે છે, અથવા એક માર્કમાં
उपांग विहीन उभयजीवी क्यों, तो एना माटे पण आ प्रश्न खास याद राखवानो छे। अने उपांग विहीन उभयजीवी तरीके पूछाय तो खूब सरळताथी इक्थियोफिस याद आवी जाय, पण बधा ज उभयजीवीना प्राणीना उदाहरण आपेलाने आमांथी शुं जुदुं पड़े छे, कोण जुदुं पड़े छे, तो थोड़ोक मुश्किल प्रश्न थई जाय छे। अहींया उपांगने अनुलक्षी याद राखवानुं छे કે ઇક્થિયોફિસ સિવાયના જે ઉભયજીવીના પ્રાણીઓ છે એ બાહ્ય ઉપાંગોની જોડ ધરાવે છે। હવે દીડકાની અંદર આપણે અને ઉભયજીવીની અંદર ખાસ અગ્ર ઉપાંગ ટૂંકા છે, પશ ઉપાંગ લાંબા છે, અને ઉભયજીવી વર્ગનું એક ખાસ લક્ષણ છે કે એમાં અગ્ર ઉપાંગમાં 4 આંગળીઓ આવેલી હોય છે અને પશ ઉપાંગમાં 5 આંગળીઓ। અહીંયા ઉપાંગમાં આંગળીઓ तो अग्र उपांग एमा 4 आंगळी छे अने पश उपांग एमा 5 आंगळी होय छे। एटले अग्र उपांग में 4 आंगळी ने पश उपांग में 5 आंगळी धरावता प्राणी समूहना लक्षणों जणावो, ए रीते पण आ उभयजीवी वर्गनुं लक्षणों पूछी शकाय छे। तो आ रीते प्रचलन माटेनी रचना जोई गई आपणे, કે બે જોડ બાહ્ય ઉપાંગો જોવા મળે છે, અગ્ર ઉપાંગ એમાં ટૂંકા, પશુપાંગ લાંબા, અગ્ર ઉપાંગમાં 4 આંગળી, પશુપાંગમાં 5 આંગળી હોય છે। એનું શરીર શીર્ષ અને ધડમાં વિભાજિત હોય છે, પણ કેટલાક પ્રાણીઓ એમાં પૂંછડી જોવા મળે, જેવા કે સાલામાન્ડર આપણે જોઈએ। સાલામાન્ડર પૂંછડી ધરાવતું ઉભયજીવી છે। દીડકાની અંદર પુખ્તાવસ્થામાં શીર્ષ અને ધડમાં શરીર વિભાજિત હોય છે, પણ એમાં ટેડપોલ અવસ્થામાં પૂંછડી જોવા મળે છે, પણ પુખ્ત દીડકો એમાં પૂંછડીનો લોપ થાય છે એટલે પુખ્ત દીડકામાં પૂંછડીનો અભાવ હોય છે। ત્યારબાદ આપણે જોઈએ તો દીડકાની અંદર અને ઉભયજીવી પ્રાણીઓની અંદર સ્થળ અને જળ બંને જગ્યાએ વસવાટ માટેના એ અનુકૂલન ધરાવે છે। એ પોતાના મોટાભાગનું જે શ્વસન છે એ ત્વચા દ્વારા કરે છે, લગભગ 80% શ્વસન ત્વચા દ્વારા કરે છે, અને એના માટે એની જે ત્વચા છે ભીની અને ચીકણી રહેતી હોય છે। ત્વચાની અંદર શ્લેષ્મ ગ્રંથિઓ આવેલી હોય છે અને શ્લેષ્મને કારણે એની સપાટી ચીકણી રહેતી હોય, અને આવા પ્રાણીઓ નદી નાળા ખાબોચિયા નજીક વસવાટ કરતા હોય, થોડા થોડા સમયે પાણીમાં જતા હોય છે, એટલે ત્વચા ભીની અને ચીકણી રહેતી હોય છે, જેને કારણે એમાં ત્વચીય શ્વસન સરળતાથી પ્રસરણ દ્વારા થઈ શકે। હવે પ્રસરણ દ્વારા ત્વચીય શ્વસન મોટે ભાગે થાય છે, જો એમાં ભીંગડા હોય તો ભીંગડા એ શ્વસનની ક્રિયામાં અવરોધ સર્જે, તો ઉભયજીવીઓની જે ત્વચાની સપાટી ભીની અને ચીકણી રહેતી હોય છે એમાં ભીંગડાનો અભાવ હોય, એટલે ભીંગડા વગરની ભીની અને ચીકણી ત્વચા એમાં જોવા મળે છે। ત્યારબાદ આપણે જોઈએ એની આંખો, તો આંખો દીડકાની અંદર આપણે જોઈ ગયા છે કે આંખો મોટી અને ઉપસેલી હોય છે, અને આંખો પર રક્ષણાત્મક એ પોપચા ધરાવે છે, તેમાં જે બે પોપચા છે સ્થિર છે, આપણી જેમ એની આંખો પર હલનચલન કરતા પોપચાનો અભાવ છે। તો હવે દીડકો તો પાણીમાં પણ વસવાટ કરે છે અને સ્થળ પર મેં આંખોને રક્ષણની જરૂર પડે છે, તો એના નીચલા પોપચાની અંદરની બાજુ નીચેથી ઉપરની તરફ હલનચલન કરી શકે તેવું એક પારદર્શક પોપચું આવેલું હોય છે, તેને પારદર્શક પટલ પણ કહેવાય। તો જ્યારે દીડકાને આંખોની રક્ષણની જરૂર હોય તો ત્યારે એ પારદર્શક પટલની મદદથી આંખોને ઢાંકી દે છે। તો આના પરથી આપણે એક વૈજ્ઞાનિક કારણ પણ જોઈ ગયેલા છે, દીડકો બંધ આંખે પણ જોઈ શકે છે। તેની આંખોની રચના જોઈએ આપણે, મોટી અને ઉપસેલી હોય છે, કારણ કે દીડકાની અંદર આપણે જોઈ ગયા કે શીર્ષ અને ધડમાં વિભાજિત છે, એમાં ગરદનનો અને પૂંછડીનો અભાવ છે, તો ગરદનને અભાવે એ શીર્ષ પહેરી શકતો નથી, એટલે ચારે બાજુનું નિરીક્ષણ કરી શકાય માટે આંખો મોટી અને ઉપસેલી હોય છે। અને દીડકામાં પોપચાની સંખ્યા કેટલી, આ પ્રશ્ન પણ જે MCQમાં પૂછાય છે, 3, બે સ્થિર પોપચા અને ત્રીજું નીચલા પોપચાની અંદરની બાજુ આવેલું નીચેથી ઉપરની તરફ હલનચલન કરતું ત્રીજું પોપચું। કાનની બાબતમાં લઈએ તો એમાં માત્ર કર્ણપટલ જેવી રચના જોવા મળે છે, બાહ્ય કર્ણનો
એમાં અભાવ છે, કર્ણપલ્લવનો અભાવ છે. અને ત્યારબાદ આપણે જોઈએ તો આ બધા જ પ્રાણીઓ ત્રિગર્ભસ્તરી છે, પીપાસુ સંરચના ધરાવે છે, દેહ કોષ્ઠ ધરાવે છે અને અંગ કક્ષાનું દૈહિક આયોજન જોવા મળે છે. તો પાચન તંત્ર સંપૂર્ણ હોય છે, ઉત્સર્જન તંત્ર સંપૂર્ણ હોય, પ્રજનન તંત્ર સંપૂર્ણ હોય છે. પણ દેડકાની અંદર આપણે જોઈ ગયા કે પાચન તંત્ર એને છેડે જે મોટું આંતરડું છે, આ મોટા આંતરડાની અંદર અપાચિત પદાર્થ મળ ભેગો થાય અને મળદ્વાર મારફતે, પસ છેડે આવેલા મળદ્વાર મારફતે એનો નિકાલ થાય છે. સાથે સાથે આપણે જોઈ ગયા કે મળાશયના જ પશ્ચ ટૂંકા છેડા સાથે મૂત્રાશય પણ જોડાયેલું હોય છે. મૂત્રપિંડમાં નિર્માણ પામેલું જે મૂત્ર છે એ મૂત્રવાહિનીઓ દ્વારા મળાશયના પશ્ચ છેડે આવે છે અને એની સાથે જોડાયેલા મૂત્રાશયમાં મૂત્રનો સંગ્રહ થાય છે. જ્યારે મૂત્રાશય ભરાય છે ત્યારે એનું સંકોચન થાય છે, તેમાં સંગ્રહિત મૂત્ર એનો નિકાલ પણ મળદ્વાર મારફતે થાય છે. અને સાથે સાથે જોઈ ગયા કે આ જ મળાશયના પશ્ચ ટૂંકા છેડા સાથે જનન નલિકાઓ પણ જોડાયેલી છે. આપણે નર દીડકામાં જોઈ ગયા કે મૂત્રવાહિની મારફતે જ શુક્રકોષોનું પણ વહન થાય છે, એટલે આપણે નરમાં એને મૂત્ર જનનવાહિની તરીકે ઓળખી ગયા છે. જ્યારે માદામાં મૂત્રવાહિની દ્વારા અંડકોષોનું વહન થતું નથી, અંડકોષોના વહન માટે એમાં અંડવાહિની જુદી આવેલી હોય છે અને અંડવાહિનીઓ પણ આ મળાશયના પશ્ચ ટૂંકા છેડા સાથે જ જોડાયેલી હોય છે. એટલે મળાશયનો પશ્ચ ટૂંકો છેડો કે જેની સાથે મૂત્રાશય અને જનન નલિકાઓ જોડાયેલી છે તેને આપણે અવસારણી તરીકે ઓળખી ગયા. તો અવસારણી જે દ્વાર મારફતે બહાર ખુલે છે તેને અવસારણી દ્વાર તરીકે ઓળખી ગયા આપણે અહીંયા. તો અવસારણી દ્વાર મારફતે પાચન માર્ગમાંથી મળનો નિકાલ થાય છે, મૂત્ર માર્ગમાંથી મૂત્રનો નિકાલ થાય છે અને પ્રજનન માર્ગ એમાંથી જનનકોષનો નિકાલ થાય છે. એટલે અવસારણી દ્વાર મારફતે મળ મૂત્ર અને જનનકોષોનો એ નિકાલ કરે છે. શ્વસન માટે જોઈએ આપણે તો દેડકો રૂપાંતરણ દર્શાવે છે અને રૂપાંતરણ દરમિયાન એના જે શિશુ છે ટેડપોલ તરીકે ઓળખાય છે અને ટેડપોલ અવસ્થામાં એ ઝાલર દ્વારા શ્વસન કરે છે. જ્યારે પુખ્ત દેડકામાં આપણે જોઈ ગયા કે મોટાભાગે જે શ્વસન છે ત્વચા દ્વારા થાય, 80% શ્વસન, અને એ ઉપરાંત એમાં એક જોડ ત્રાકાકારના ફેફસા પણ આવેલા હોય છે અને ફેફસા દ્વારા ફુફ્ફુસીય શ્વસન પણ થાય છે. એ પણ આપણે દેડકાના જે અંગતંત્રો એમાં આપણે શીખી ગયા છીએ અહીંયા. અને એ ઉપરાંત દેડકો કંઈક અંશે મુખ ગુહા દ્વારા પણ શ્વસન કરે છે. એટલે શ્વસન માટે ટેડપોલ અવસ્થામાં ઝાલરો દ્વારા શ્વસન કરે, શરૂઆતમાં બાહ્ય ઝાલરો હોય, પછી અંતસ્થ ઝાલરો બને, કંઠનળીમાં જે ઝાલરો બને છે ત્યાં, અને પુખ્ત દેડકામાં ફેફસા દ્વારા, મુખ ગુહા દ્વારા, ઉપરાંત મોટાભાગનું જે શ્વસન છે એ ત્વચા દ્વારા કરે છે. ત્યારબાદ આપણે જોઈએ તો આજે વિહગ અને સસ્તન વર્ગના જે પ્રાણીઓ છે એ શીત રુધિર, સોરી ઉષ્ણ રુધિરવાળા છે, સમતાપી છે. અને એ સિવાયના જે પૃષ્ઠવંશી પ્રાણીઓ છે વિહગ અને સસ્તન સિવાયના એ અસમતાપી પ્રાણી છે. તો સમતાપી એમાં બે જ સમુદાય આવે છે, વિહગ અને સસ્તન. એ સિવાયના બધા જ પ્રાણીઓ છે અસમતાપી પ્રાણીઓ છે. તો સમતાપી અને અસમતાપીમાં શું ફેર? તો સમતાપી એટલે વિહગ અને સસ્તન વર્ગના પ્રાણીઓ, દાખલા તરીકે આપણે લઈએ આપણા શરીરનું જે તાપમાન છે લગભગ 37 ડિગ્રી સેલ્સિયસ, પણ આપણે જે પર્યાવરણમાં વસવાટ કરીએ છીએ એ પર્યાવરણનું તાપમાન પણ 37 ડિગ્રી સેલ્સિયસ જ રહે એ જરૂરી નથી. તો આપણી આસપાસ જે પર્યાવરણ છે એનું તાપમાન વધીને 44, 45, 46, 47 સુધી જાય છે, પણ આપણા શરીરનું તાપમાન 37 થી વધીને 40, 42, 45 સુધી જતું નથી. આપણા શરીરનું તાપમાન પર્યાવરણનું તાપમાન ભલે વધીને 45, 47 સુધી પહોંચી જાય, આપણા શરીરનું તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસ જ રહે છે. એ રીતે પર્યાવરણનું તાપમાન શિયાળામાં ઠંડુ બને છે, તાપમાન ઘટીને 5-7 ડિગ્રી કે 0 કરતાં પણ ઓછું જાય છે, ત્યારે પણ
આપણા શરીરનું તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસ જ રહે છે. તો એનો અર્થ કે પર્યાવરણના બદલાતા તાપમાન સામે જે પ્રાણીઓના શરીરનું તાપમાન જળવાઈ રહેતું હોય તેને સમતાપી પ્રાણીઓ કહેવાય. એટલે પર્યાવરણના બદલાતા તાપમાન સામે પોતાના શરીરનું તાપમાન એક સરખું જાળવી શકતા હોય તેને સમતાપી પ્રાણીઓ કહેવાય. તો આ સમતાપી પ્રાણીઓ તાપમાનનો વધુ મોટો ફેરફાર સહન કરી શકે છે અને બારેમાસ આ પ્રાણીઓ આપણને સ્થળ પર જોવા મળે છે. જ્યારે બાકીના જે પ્રાણીઓ અસમતાપી છે અથવા આપણે એને કહીશું શીત રુધિરવાળા પ્રાણીઓ છે, આ શીત રુધિરવાળા પ્રાણીઓ અસમતાપી પ્રાણીઓ એટલે પર્યાવરણના બદલાતા તાપમાન સાથે આ પ્રાણીઓના શરીરનું તાપમાન પણ બદલાતું હોય છે. તો પર્યાવરણના તાપમાનમાં તો મોટો ફેરફાર થાય તો આ શરીરના તાપમાનમાં પણ મોટો ફેરફાર થવાની શક્યતા છે. પરંતુ પર્યાવરણના તાપમાનમાં જો વધુ ફેરફાર મોટો ફેરફાર થાય તો આ પ્રાણીઓ સહન કરી શકતા નથી. તો કેમ સહન કરી શકતા નથી? તો આપણે જોઈએ કે આપણા શરીરની અંદર જે રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે એને આપણે જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ તરીકે ઓળખી ગયા. અને આ જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ એના દરનું નિયંત્રણ કરવા માટે, એનો વેગ વધારવા માટે એમાં જૈવિક ઉદ્દીપકો વપરાય છે. જૈવિક ઉદ્દીપકો જેને આપણે ઉત્સેચક તરીકે ઓળખી ગયા છે. તો આ ઉત્સેચકો દ્વારા જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ નિયંત્રિત હોય છે. અને આ મોટાભાગના ઉત્સેચકો પ્રોટીનના બનેલા હોય છે. મોટાભાગના ઉત્સેચક શાના બનેલા છે? પ્રોટીનના બનેલા હોય છે. અને આપણે પ્રોટીનમાં જોઈ ગયા કે તાપમાન સંવેદી છે. જો તાપમાનમાં નજીવો ફેરફાર થાય તો પ્રોટીન પોતાનું નૈસર્ગિક સ્વરૂપ જાળવી શકે છે, પણ જો તાપમાનમાં વધુ મોટો ફેરફાર થાય તો એના નૈસર્ગિક સ્વરૂપમાં ફેરફાર આવી જાય અને ઉત્સેચક એના બંધારણમાં જો ફેરફાર આવી જાય તો ઉત્સેચક નિષ્ક્રિય બની જાય છે. તો જો બાહ્ય પર્યાવરણના તાપમાનમાં નજીવો ફેરફાર થાય તો ત્યાં સુધી તે એ પ્રાણીઓના દેહની અંદર ઉત્સેચક ક્રિયાશીલ રહે છે. પણ જો તાપમાનમાં, બાહ્ય પર્યાવરણના તાપમાનમાં વધુ મોટો જો ફેરફાર થાય તો આ પ્રાણીઓ સહન કરી શકતા નથી. તો હવે આ પ્રાણીઓ જો વધુ મોટો ફેરફાર સહન ન કરી શકતા હોય તો એ પર્યાવરણના તાપમાનને વધતું કે ઘટતું તો અટકાવી ન શકે અને એ પર્યાવરણમાં એ જીવી પણ ન શકે. તો ત્યારે આવા સંજોગોમાં આવા પ્રાણીઓ નિષ્ક્રિય જીવન ગાળે છે. આ જે નિષ્ક્રિય જીવનનો જે તબક્કો છે, તો શિયાળામાં કે જ્યારે તાપમાન ઘટીને ખૂબ ઓછું થઈ જાય છે ત્યારે એ પ્રાણીઓ જે નિષ્ક્રિય જીવન ગાળે છે એને શીત નિદ્રા તરીકે ઓળખવામાં આવે છે. અને ઉનાળામાં ગાળવામાં આવતી આવી નિષ્ક્રિય જે અવસ્થા છે એને ગ્રીષ્મ નિદ્રા તરીકે ઓળખવામાં આવે છે. તો શીત નિદ્રા અને ગ્રીષ્મ નિદ્રા દરમિયાન એ મોટે ભાગે નિષ્ક્રિય જીવન ગાળે છે અને એના માટે એના શરીરમાં પોષક દ્રવ્યોનો એ સંચય કરી રાખે છે. આ વખતે એની દેહધાર્મિક ક્રિયાઓ ખૂબ ઓછી થઈ જાય છે કે જેથી ખૂબ ઓછી શક્તિની જરૂર પડે અને સમયગાળો આ રીતે નિષ્ક્રિય અવસ્થામાં પસાર કરે અને પછી પાછો તાપમાન આવી જાય ત્યારે પાછા સક્રિય બની જાય છે. તો આ રીતે શીત રુધિર અથવા અસમતાપી જે પ્રાણીઓ છે એ તાપમાનમાં વધુ મોટો ફેરફાર સહન કરી શકતા નથી, જ્યારે સમતાપી પ્રાણીઓ તાપમાનમાં વધુ મોટો ફેરફાર સહન કરી શકે છે. સમતાપીમાં આપણે ઉદાહરણ જોઈ ગયા કે માનવીમાં 37 ડિગ્રી સેલ્સિયસ તાપમાને આપણા દેહમાં જૈવ રાસાયણિક ક્રિયા થાય છે. આપણને કેટલીક વખત તાવ આવે છે, નજીવો તાવ આવે. શરીરના તાપમાનમાં 1-2 ડિગ્રી જેટલો ફેરફાર થાય તો ઉત્સેચક ત્યાં સુધી સક્રિય રહે છે, પણ જો વધુ ફેરફાર થાય તો ઉત્સેચક નિષ્ક્રિય બને છે. એટલે આ વખતે આપણને ખોરાક લેવાની ઈચ્છા થતી નથી, કારણ કે ઉત્સેચક નિષ્ક્રિય બની જાય છે. આપણી દેહધાર્મિક ક્રિયાઓ તે વખતે ખોરવાઈ જાય છે. તો આપણે દવા લઈને આપણું તાપમાન પાછું જાળવવા પ્રયત્ન કરીએ છીએ. તો આ રીતે સમતાપી અને અસમતાપી, તો સમતાપી પ્રાણીઓનો સમૂહ યાદ રાખજો, પ્રાણીઓમાં 2 જ છે. એક વિહગ વર્ગના પક્ષીઓ અને બીજા સસ્તન વર્ગના પ્રાણીઓ અને મોટાભાગની સપુષ્પ વનસ્પતિઓ એ પણ સમતાપી છે, યાદ રાખજો. તો આ પ્રશ્ન આગળ
એક માર્કમાં ગુજકેટ કંઈ એમાં કોઈમાં પૂછાઈ ગયો છે તો સપુષ્પ વનસ્પતિઓ એમાં પણ આવશે યાદ રાખજો. અહીંયા તો આ તાપમાને આધારિત પ્રશ્ન જોઈ ગયા. અહીંયા હવે આપણે જોઈએ પ્રજનન માટે તો લિંગભેદ જોવા મળે છે. આ લિંગભેદ એમાં નર અને માદા પ્રાણીઓ જુદા જુદા હોય છે અને દેડકાની અંદર આપણે લિંગભેદ જોઈ ગયા છે. એ વખતે ચોમાસા એટલે વર્ષા ઋતુ એમાં એની પ્રજનન ઋતુ છે. તો આ પ્રજનન ઋતુમાં નર અને માદા પ્રાણી વચ્ચે ભેદ સ્પષ્ટ જોવા મળે છે. અહીંયા તો આપણે કયા કયા તફાવત એ જોઈ ગયા છે આપણે. તો સૌથી પહેલાં આપણે જોઈએ એનો રંગ. તો ચોમાસાની અંદર એની પ્રજનન ઋતુમાં જે પુખ્ત નર દેડકો છે એ પાકા લીંબુ જેવો ચળકતો પીળો રંગ ધારણ કરે છે, જ્યારે માદાનો રંગ ઓલિવ ગ્રીન જ હોય છે એટલે ઝાંખો જ હોય છે. એક આ જોઈ ગયા આપણે. બીજું આપણે જોઈ ગયા કે ઉભયજીવીની અંદર અગ્ર ઉપાંગમાં 4 આંગળીઓ, પશ્ચ ઉપાંગમાં 5 આંગળીઓ છે. તો અગ્ર ઉપાંગની જે જોડ છે, 4 આંગળીઓ છે, એમાં સૌથી અંદરની આંગળી એના તલસ્થ ભાગમાં એક ઉપસેલી ગાદી જેવી રચના જોવા મળે, જેને મૈથુન ગાદી તરીકે આપણે ઓળખી ગયા છીએ. અને આ મૈથુન ગાદી પુખ્ત નર દેડકામાં જ હોય છે, માદામાં હોતી નથી. બે તફાવત આપણે જોઈ ગયા. ત્રીજો તફાવત આપણે જોઈ ગયેલા સ્વર કોથળીનો, કે નીચલા જડવાની પાર્શ્વ બાજુએ એમાં એક જોડ સ્વર કોથળી આવેલી છે અને આ સ્વર કોથળી પુખ્ત નર દેડકામાં જ હોય છે કે જેની મદદથી મોટો ડ્રાઉ ડ્રાઉ અવાજ ઉત્પન્ન કરી શકે છે, જ્યારે માદામાં સ્વર કોથળીનો અભાવ હોય છે. અને એ ઉપરાંત આપણે જોઈ ગયા તો જે પુખ્તાવસ્થાની અંદર પ્રજનન ઋતુમાં જે માદાની અંદર ઉદર પ્રદેશમાં અંડાશય જે અવસાની સાથે જોડાયેલું હોય છે, અંડપિંડની અંદર ઘણા બધા અંડકોષો સર્જાય છે અને એ બધા અંડકોષો દેહકોષ્ઠમાં મુક્ત થયા બાદ અંડવાહિની નિવાપ દ્વારા ઝીલાય છે અને અંડાશયની અંદર આવીને સંગ્રહાય છે. તો અંડાશયની અંદર ઘણા બધા અંડકોષોનો સંગ્રહ થાય છે. તો અંડાશયની જોડ આવેલી છે ઉદર પ્રદેશમાં. તો માદાનો ઉદર પ્રદેશ પ્રજનન ઋતુમાં વધુ પહોળો અને ફૂલેલો જોવા મળે છે, જ્યારે નરનો ઉદર પ્રદેશ સાંકડો જ હોય છે. તો આ આપણે લિંગભેદ જે વર્ષા ઋતુ દરમિયાન એમાં સરળતાથી જોઈ શકાય છે, એ લિંગભેદના તફાવતના મુદ્દા પણ આપણે આગળ જોઈ ગયા છે. તો આ રીતે એકલિંગી પ્રાણીઓ છે વર્ષા ઋતુમાં, એમાં લિંગભેદ બહુ સ્પષ્ટ જોવા મળે છે. બીજું આપણે જોઈએ કે આ ઉભયજીવકના પ્રાણીઓમાં બાહ્ય ફલન દર્શાવે છે. દેડકાની અંદર પણ આપણે એનો ઉલ્લેખ કરી ગયા છે કે પ્રજનન ઋતુમાં નર અને માદાનું જોડકું પાણીના મધ્યમની આસપાસ ફર્યા કરતું હોય છે અને માદા ઉત્તેજિત થઈને જ્યારે અંડકોષોનો ત્યાગ પાણીમાં કરે છે, બરાબર તે જ સમયે એની પીઠ પર બેઠેલો નર દેડકો પણ શુક્રકોષોનો ત્યાગ પાણીમાં કરે છે. આ રીતે બંને જનનકોષોનો ત્યાગ પાણીમાં કરીને બંને દેડકા છૂટા પડી જાય. એટલે હવે શુક્રકોષ અને અંડકોષ ભેગા થવાની જે ક્રિયા છે એ પાણીના માધ્યમમાં થશે, એટલે ફલિતાંડ પાણીના માધ્યમમાં થાય છે અને બાહ્ય ફલન પછી બાહ્ય ગર્ભ વિકાસ જોવા મળે છે. તો આ રીતે અંડકોષનો ત્યાગ કરે અફલિત અંડકોષનો, અંડપ્રસવી કહીશું અહીંયા, અને દેડકાના જે અંડકોષ એટલે ઉભયજીવીના જે અંડકોષ છે મોટે ભાગે એમાં જરદી દ્રવ્યોનો જથ્થો નહિવત જેવો હોય છે, એટલે સંપૂર્ણ ગર્ભ વિકાસ ઈંડામાં પૂરું થાય એવી કોઈ શક્યતા રહેતી નથી. એટલે અપૂર્ણ વિકસિત ડીમ ઈંડામાંથી બહાર આવે છે, જેને ટેડપોલ તરીકે ઓળખવામાં આવે અને પછી આ ટેડપોલ વાતાવરણમાંથી પોષણ મેળવીને પોતાની બાકીના તબક્કા પૂરા કરે અને પુખ્ત દેડકામાં ફેરવાઈ જાય છે. અને આ વખતે રૂપાંતરણની એની જે અવસ્થાઓ છે તેમાં સૌથી પહેલાં આવે છે બાહ્ય ઝાલરવાળો ટેડપોલ, એના પછી આવે છે અંતસ્થ ઝાલરવાળો ટેડપોલ, ત્યાર પછી આવે છે પશ્ચ ઉપાંગવાળો ટેડપોલ, એના પછી ચારે ચાર ઉપાંગ જોવા મળે એટલે ઉપાંગોની બે જોડ જોવા મળે એટલે ચતુષ્પાદ અવસ્થા, અહીંયા સુધી દેડકાની અંદર પૂંછડી આવેલી હોય છે. પણ પછી ધીમે ધીમે પૂંછડીનો લોપ થાય છે એટલે પૃચ્છ વિલોપન અવસ્થા આવે છે અને સંપૂર્ણ પૂંછડીનો લોપ થતાં પુખ્ત દેડકો અસ્તિત્વમાં આવે છે. તો આ રીતે વિકાસ આપણે જોઈએ તો પરોક્ષ પ્રકારનો વિકાસ છે, રૂપાંતરણ દર્શાવે છે અને રૂપાંતરણ દરમિયાન એના જે શિશુ છે દેડકાના ટેડપોલ તરીકે ઓળખાય છે. તો અહીંયા ઉભયજીવી વર્ગના પ્રાણીઓ એમાં આપણે જોઈ શકીએ કે આ જે સાલામાંડર છે આની અંદર પૂંછડી જોવા મળે છે, જ્યારે દેડકાની અંદર માત્ર શીર્ષ અને ધડ બે જ ભાગમાં વિભાજિત છે, એમાં પૂંછડીનો અભાવ છે, અહીંયા પૂંછડી જોવા મળતી નથી.
तो उदाहरण अंदर दीड़का टोड दीड़कारी एक जाति है कि जेनी सपाटी पर सपाटी खरबचड़ी जोवा मळे छे। वृक्ष दीड़को सालामांडर जोई गया अने इक्थियोफिस ये उपांग विहीन उभयजीवी छे। तो अहींया आ बधा ज उदाहरण आपेला होय आमांथी कोण जुदू पड़े छे तो याद रखिए उपांग विहीन उभयजीवी इक्थियोफिस छे। तो आ थई गया उभयजीवी वर्गना लक्षणों। थैंक यू ऑल।